गुड आफ्टरनून विद्यार्थीओ, चलो आज आप गुजराती अंदर शू करने तो कि आप पाठ बीजो जो पाठ्यपुस्तक अंदर अधूरो है अने गया पीरियडनी अंदर मैं तमने कीधु तू कि जे मैं पेज नंबर 25 पर पहला तो गुजराती पाठ्यपुस्तक खोलो एटले तमने कहती जाओ चलो हवे आमा आपणे पेज नंबर 25 सुधी मैं लखायुं तो कि यज्ञनो घोड़ो संवाद छे तेमा वाक्य नीचे लीटी करवानी छे तमे बधाए संवादनी अंदर एटले के यज्ञनो घोड़ो जे आ वातचीत करता था ने तेमा मैं तमने पांच वाक्य अहींया लखाव्या था एज वाक्य अहींया गोती अने बधाए लीटी करी लीधी छे सारू लीटी करी लीधी होय तो खूब ज सरस अने जो न करी होय तो मारा दीकराओ करी लेजो हाँ सरस चलो हवे त्यार पछी पेज नंबर 25 पर संवाद ने आधार थोड़ा प्रश्न आपेला छे तो आपणे ते प्रश्न लखशू अने तेमने समझशू चलो बधा ज पोतानी पाठ्यपुस्तकनी अंदर प्रश्नना जवाब लखता जाशे जो आवी रीतना आपेलू छे के जवाब लखो छे तमारी बुक्सनी अंदर बधाने एमां पहेलो प्रश्न छे सीताजी क्या रहता होता सीताजी छे ते क्या रहता हता वार्ता ने आधार के छे यज्ञनो घोड़ो वार्ता छे तो सीताजी क्या रहता हता तो के सीताजी वाल्मीकि ऋषिना आश्रम में रहता हता तो आपणे तमारे अहींया जवाब माटेनी जग्या आपेली छे छे ने बधाने बुक्स में अहींया तो त्यां तमारे लखवानुं ऋषिना आश्रम में ऋषि कया हता तो के वाल्मीकि ऋषिना आश्रम में जो आखो तमने लखावीश के वाल्मीकि ऋषिना आश्रम में तो तमारे एमां जग्या एटली आपेली नथी एटले ऋषिना आश्रम में एवी रीतना बधा ज लखी नाखशे त्यार पछी प्रश्न नंबर बे आपेलो छे सीताजीना पुत्रना नाम लखो सीताजीना पुत्रना नाम लखो चलो सीताजीना बन्ने पुत्रना नाम शू होता याद छे कोई ने चलो याद होय तो मम्मी ने कहसे बधा के सीताजीना बन्ने पुत्रना नाम शू होता तो के सीताजीना बन्ने पुत्रना नाम लव अने कुश हता शू नाम हतुं लव कुश जे राजा रामचंद्रजीनो यज्ञनो घोड़ो हतो तेमनी सामे लड़ाई करवा नीकळ्या हता ने अने यज्ञना घोड़ाने कोणे पकड्यो तो लवकुश बन्ने यज्ञना घोड़ाने पकड़े छे अने बधा सैनिकोने हरावे छे चलो त्यार पछीनो त्रीजो प्रश्न एमणे क्यो घोड़ो एमणे क्यो घोड़ो पकड़ियो हतो ले तमे हमणां ज कही दीधुं तमने क्यांथी का आ तमे हमणां ज कही दीधुं के राजा रामचंद्रजीनो यज्ञनो घोड़ो हतो ते कोणे पकड़्यो हतो तो के लवकुशे हवे अहींया एम कीधुं के एमणे क्यो घोड़ो पकड़्यो हतो एमणे एटले के लवकुशे लवकुशे कयो घोड़ो पकड़्यो हतो तो के यज्ञनो चलो लखी लो बधा अक्षर सारा करजो निराते लखजो सारा अक्षरे लखजो प्रश्न वाँचजो समझजो न समझाय तो फरी प्रश्न ने वाँचजो चलो चौथो प्रश्न छे बे नाना छोकराओए बे नाना छोकराओए कोने हरावी दीधा बे नाना छोकराओए कोने हरावी दीधा बे नाना छोकरा एटले बे नाना छोकरा कोण हता तो के लव अने कुश हवे लव अने कुशे कोने हरावी दीधा हता
તો કે રાજા રામચંદ્રજીના સૈનિકોને હરાવ્યા હતા ને, તો આપણે અહીંયા લખશું બધા સૈનિકો. જવાબની અંદર લખો બધા સૈનિકોને, કારણ કે જેટલા સૈનિકો આવ્યા હતા તે બધા સૈનિકોને લવકુશે હરાવી દીધા હતા. ચલો સારા અક્ષરે ચારે ચાર પ્રશ્નના જવાબ લખી લેશો. એ ચલો થઈ ગયા બધાને. ચાલો હવે બધા પાછળ પેજ ફેરવશે. ચાલો જોઈએ, હવે ત્યાં આવું ચિત્ર બધાને છે છે. હવે જોઈ શું કહેવા માંગે છે, તો કે હિંચકાની મોજ. તો હવે સમજો કે આમાંથી કઈ કઈ વસ્તુઓ હિંચકા તરીકે ઉપયોગ કરી શકો, રાઈટની નિશાની કરો અને તેનો ઉપયોગ કેવી રીતે કરશો તે કહો. હવે આપણે છે આ બધી વસ્તુ આપી છે. જો પહેલા ચિત્રની અંદર શું આપ્યું છે, તો કે ટાયર. બીજા ચિત્રની અંદર તો કે સાળા આપેલી છે. ત્રીજા ચિત્રની અંદર તો કે બેટ, ખુરશી, નિસરણી, પછી ટેબલ, પછી તો કે અહીંયા એક દોરડું બાંધેલું છે, એક ઝાડની ડાળી અને સ્કૂટર. હવે આમાંથી હિંચકા ખાવા માટે, આપણે જે હિંચકા ખાઈએ છીએ ને લટકી લટકીને, હિંચકા ખાવા માટે આમાંથી કઈ વસ્તુનો ઉપયોગ કરી શકીએ, તો કે જો આ ટાયર છે ને, ટાયર માની લો કે ઉપર ટીંગાડેલું છે, સેમાં બાંધી અને ટીંગાડ્યું છે, તો ટાયરને પકડી પણ તમે હિંચકા ખાઈ શકો છો. ખાઈ શકો કે ના ખાઈ શકો, કારણ કે ટાયર ટીંગાતું હોય તો એને પકડીને તમે આમથી આમ હિંચકા ખાઈ શકો છો. તો ટાયરમાં આપણે રાઈટની નિશાની કરશું. અહીંયા જે ટાયર આપેલું છે તેની બાજુમાં તમે રાઈટની નિશાની કરો. ત્યાર પછી શાળાનો ગેટ આપેલો છે. જો આપણે શાળા બતાવી છે તો શાળાનો આપણે હિંચકા તરીકે ઉપયોગ કરી શકતા નથી, તો એમાં આપણે કાંઈ કરવાનું નથી. ત્યાર પછી બેટ, બેટનો ઉપયોગ આપણે શું હિંચકા ખાવા માટે કરી શકીએ? નહીં, એનો ઉપયોગ તો આપણે ક્રિકેટ રમવા માટે કરીએ છીએ ને, તો બેટ પણ નહીં આવે હિંચકા ખાવા માટે. ત્યાર પછી ખુરશી, ખુરશીનો ઉપયોગ હિંચકા ખાવા માટે કરી શકીએ? નહીં, ખુરશીનો ઉપયોગ તો બેસવા માટે થાય છે ને. ત્યાર પછી સીડી આપેલી છે, તો સીડીનો ઉપયોગ આપણે હિંચકા ખાવા માટે કરી શકીએ છીએ. માની લો કે સીડી એકદમ આવી રીતના ક્રોસમાં છે, તો તમે અહીંયા નીચેથી એને પકડીને તમે હિંચકા ખાઈ શકો છો, અથવા તો બંને સાઈડ સીડી આખી મૂકેલી હોય તો વચ્ચેથી પણ તમે હિંચકા ખાઈ શકો છો. એટલે સીડીની અંદર તમે રાઈટ કરી શકો છો, પણ આપણે સીડીનો હિંચકા ખાવા માટે ઉપયોગ કરવાનો નથી. ત્યાર પછી ટેબલ, તો ટેબલનો આપણે હિંચકા ખાવા માટે ઉપયોગ કરી શકીએ કે ન કરી શકીએ? હા, ન કરી શકીએ, કારણ કે ટેબલ તો તમે બહુ થાય તો લેસન કરવા માટે થાય ને, અથવા તો ટેબલ શાળામાં હોય છે કે જે શિક્ષકોને ઉપયોગી થઈ શકે છે. ત્યાર પછી આવે છે અહીંયા એક દોરડું બાંધેલું છે, તો દોરડાને પકડીને આપણે હિંચકા ખાઈ શકીએ? હા, ખાઈ શકીએ છીએ, પણ તે દોરડું વ્યવસ્થિત બાંધેલું છે કે ન તેને આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો દોરડાની અંદર પણ બધા રાઈટની નિશાની કરશે, કે જે નટ બજારિયા હોય છે તે આ દોરડા ઉપર ચાલતા હોય છે. એટલે દોરડું તો મજબૂત જ હોય, ઉપર તે ચાલી શકતા હોય, એટલે
તો નીચેથી તમે દોરડું પકડી અને હિંચકા પણ ખાઈ શકો છો। ત્યાર પછી ઝાડની ડાળી, હવે ઝાડની ડાળીને પકડીને આપણે હિંચકા ખાઈ શકીએ છીએ। હા, ઝાડની ડાળીને પણ આપણે ટીંગાય અને સરસ મજાના હિંચકાઓ ખાઈ શકીએ છીએ। તો ઝાડની ડાળીમાં પણ આપણે રાઈટ કરી શકશું। ત્યાર પછી વડની વડવાયો હોય તો તેને પણ આપણે પકડીને હિંચકા ખાઈ શકીએ છીએ। ઝાડની ડાળી પકડીને હિંચકા ખાઈ શકીએ છીએ। ચાલો બધાએ એમાં પણ રાઈટ કર્યું ઝાડની ડાળીમાં, સરસ। ત્યાર પછી છેલ્લું ચિત્ર છે સ્કૂટર। હવે સ્કૂટરને પકડીને આપણે હિંચકા ખવાય, ના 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 ના, સ્કૂટર ઉપર તો આપણે બેસીને ફરવા જવાય જવાય ને ફરવા, તો સ્કૂટર આપણે હિંચકા ખાવા માટે ઉપયોગી નથી, પરંતુ ફરવા માટે ઉપયોગી છે। કે એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે જવા માટે સ્કૂટરનો ઉપયોગ કરીએ છીએ। મામાના ઘરે જવું હોય તો સ્કૂટર લઈને જઈ શકીએ, માસીના ઘરે જઈ શકીએ, કાકાના ઘરે જઈ શકીએ, જઈ શકો ને। એવી જ રીતના સ્કૂટર કે કોઈ પણ બીજા વાહનનો આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે વાહન તરીકે ઉપયોગ કરીએ છીએ। ચાલો બધાને સમજાઈ ગયું। ત્યાર પછી નીચે એક નાનો ભાઈ અને એક નાની બેન, એટલે કે તમારા જેવડા જ વિદ્યાર્થીઓ છે, અને એમની બાજુમાં એક સરસ મજાનો ડોગી બેઠો, એટલે કે કૂતરો બેઠો છે। તો હવે આ ચિત્રની અંદર તમારે રંગ પૂરવાના છે। ચલો તમને ગમતા રંગ અત્યારે જ પૂરવાના છે। બધા રંગ લઈ આવશે અને સરસ મજાના રંગ પૂરો જોઈએ, ચાલો જોઈએ। નહીતર પછી તમને એમ કહો ને કે પછી રંગ પૂરલે છો, તો કરતા નથી। તમને જેટલો આવડે એટલો રંગ તમારે પૂરવાનો રહેશે। ચલો બધા રંગ પૂરી લ્યો, તમને રંગ પૂરતા જરાય વાર નહીં લાગે। ચલો પૂરાઈ ગયો બધાને, સરસ મજાનો બધાએ રંગ પૂરી લીધો હશે। તો અહીંયા આપણી આ પાઠ્યપુસ્તકની અંદર આ પાઠ પૂર્ણ કરીએ છીએ। હવે ત્યાર પછી બધા જ ગુજરાતીની સ્વાધ્યાય પોથી ખોલો જોઈએ, જે કલોલની સ્વા પોથી છે ને। ચલો કલોલની સ્વા પોથી હવે ખોલશો જોઈએ, બધા છે ને તમારી પાસે? ચલો બધા જ પાસે લઈને બેસો જોઈએ। ચલો તેમાં પેજ નંબર 26 જે બીજો પાઠ છે ને, દાદા ખોવાય છે, ચલો ખોલો જોઈએ બધા। ચલો ખોયલું બધાએ, હવે અહીંયા સરસ મજાનું ફરી પાછું ઓલું ગીત આવ્યું છે અકલમ ચકલમ વાળું, કે અકલમ ચકલમ ચમ ચમ ચમ, બાળક બોલે બમ બમ બમ, ચકલમ પકલમ પમ પમ પમ, બાળક બોલે બમ બમ બમ, મકલમ ટકલમ ટમ ટમ ટમ, બાળક બોલે બમ બમ બમ। જો આ ગીત અહીંયા આપ્યું છે તો એના જ જેવું, જો આ છોકરાઓ એ ગીત ગાતા જાય છે અને રમતા જાય છે। હવે અહીંયા જેવું જ અહીંયા આપ્યું છે કે સકલમ ભકલમ, તો કે આપણે શું લખવાનું છે, એવી જ રીતના આ ગીતમાં શબ્દો જે ખૂટે છે તેને આપણે પૂર્ણ કરવાના છે। તો મારી સાથે બધા જ લખતા જાજો કે સકલમ ભકલમ ભમ ભમ ભમ। ચલો બધાએ શું લખવાનું, તો કે ભમ ભમ ભમ, અહીં લખેલું છે ને સકલમ, સકલમ ભકલમ,
પછી અહીંયા લખવાનું બધાએ ભમ ભમ ભમ. બાળક બોલે. ચલો બાળક શું બોલે છે? તો કે બાળક બોલે બમ બમ બમ. જે આ નીચે લીટી કરું છું ને, તમારે તમારી ખાલી જગ્યાની અંદર તમારે લખવાનું છે. સકલમ બકલમ ભમ ભમ ભમ, બાળક બોલે બમ બમ બમ. પછી છકલમ મકલમ, છકલમ મકલમ મમ મમ મમ. ચલો લખો બધા. છકલમ મકલમ મમ મમ મમ, બાળક બોલે, બાળક બોલે બમ બમ બમ. અહીંયા પૂર્ણ વિરામ કરજો બધા. હો સરસ. ત્યાર પછી ટકલમ છકલમ, ટકલમ છકલમ છમ છમ છમ, ટકલમ છકલમ છમ છમ છમ. બાળક બોલે બમ બમ બમ. ચાલો લખી લ્યો જોઈએ બધા. સરસ મજાના અક્ષર કરજો. સકલમ ભકલમ ભમ ભમ ભમ, બોલો છે મારી સાથે બધા. સકલમ ભકલમ ભમ ભમ ભમ, બાળક બોલે બમ બમ બમ, બાળક બોલે બમ બમ બમ. છકલમ મકલમ મમ મમ મમ, છકલમ મકલમ મમ મમ મમ, બાળક બોલે બમ બમ બમ, બાળક બોલે બમ બમ બમ. ટકલમ છકલમ છમ છમ છમ, ટકલમ છકલમ છમ છમ છમ, બાળક બોલે બમ બમ બમ, બાળક બોલે બમ બમ બમ. ચલો બોલો છે ફરી પાછા. સકલમ ભકલમ ભમ ભમ ભમ, બાળક બોલે બમ બમ બમ. છકલમ મકલમ મમ મમ, છકલમ મકલમ મમ મમ મમ, બાળક બોલે બમ બમ બમ. ટકલમ છકલમ છમ છમ છમ, ટકલમ છકલમ છમ છમ છમ, બાળક બોલે બમ બમ બમ. આવડું ગયું બધાને ગીત? આગળનું જે અકલમ ચકલમ વાળું બોલો જઈએ, આવડે કે નહીં? પછી હું ફરી પાછું બોલાવું. જે અકલમ ચકલમ ચમચમ વાળું છે ને, ચાલો બોલો તો બધા. ચાલો હવે આપણે એ ગીતને હું ચાલો હું બોલાવું છું. અકલમ ચકલમ ચમ ચમ ચમ, અકલમ ચકલમ ચમ ચમ ચમ, બાળક બોલે બમ બમ બમ, બાળક બોલે બમ બમ બમ. ચકલમ પકલમ પમ પમ પમ, ચકલમ પકલમ પમ પમ પમ, બાળક બોલે બમ બમ બમ, બાળક બોલે બમ બમ બમ. મકલમ ટકલમ ટમ ટમ ટમ, મકલમ ટકલમ ટમ ટમ ટમ, બાળક બોલે બમ બમ બમ, બાળક બોલે બમ બમ બમ. સરસ. બધાએ મારી સાથે સરસ મજાના ગીત બોલ્યા. ચલો આજે આ પીરિયડની અંદર આપણે અહીં સુધી જ રાખીએ છીએ. પછી ચિત્રને ધ્યાનથી જોવાનું, ફરી પાછું એમાંથી પ્રશ્ન ગોતવાને ખૂબ બધી વાર લાગશે, એટલે બધા ચિત્ર જોઈ રાખજો. ચિત્રને આધારે તમને પ્રશ્ન પૂછીશ. કેટલા વિદ્યાર્થીઓને આવડતા હશે, કેટલાને નહીં આવડતા હોય તે મને ખબર પડી જશે. શું કામે? તો કે એમાં મને બધા તમે દેખાવ છો. દેખાવ છો ને, મને બધી જ ખબર પડી જશે. મને તમે દેખાવ છો, જેમ કે હું તમને દેખાવ છું એમ તમે પણ મને દેખાવ છો. પણ તમારો અવાજ મને અહીંયા સુધી પહોંચતો નથી, મારો અવાજ તમારા સુધી પહોંચી જાય છે. પણ તમે હું તમને હું બધાને જોઈ શકું છું. સરસ. તો આપણે આજના પીરિયડમાં અહીં સુધી રાખીએ છીએ. આવતા પીરિયડમાં તમને ચિત્રના આધારે પ્રશ્ન પૂછીશ.